नमस्कार मित्रों, आज आप शॉर्टकट थी शॉर्ट ट्रिक्स थी अपने छंद सीखीशू, छंद अभ्यास करीशू। मात्र एक मिनिट थी पण ओछा समय में अपने ओळखी शकीए कि कयो छंद छे, ए माटे ढगलाबंद उदाहरणों द्वारा आ वीडियो में अपने छंद अभ्यास करीशू। आ वीडियो तमने जीपीएससी प्रीलिम्स, जीपीएससी मेन्स, पोलिस एक्जाम्स, गौण सेवा पसंदगी मंडल एक्जाम्स और बीजी अनेक एक्जाम्स में आप सबने उपयोगी थे। तो चलो शुरू करिए। आज आप अक्षर मेल छंद है एना मात्र चार छंद अभ्यास करीशू, जे 17 अक्षरना है। एनी ट्रीक है ये तमने याद रही जैसे एट्ले तमने ख्याल आ जाए कि आप छंदनी गोठवणी केवी रीते करवानी छे। एनी ट्रीक है कि मंदबुद्धि शिखा हरि ने पृथ्वी पर लावी। मंदबुद्धि एटले मंद आयु एटले मंदाक्रांता, शिखा एटले शिखरिणी, हरि एटले हरिणी अने पृथ्वी एटले पृथ्वी, एटले आ चार छंद ने अपने क्रम में लेवाना छे। क्रम में शा माटे लेवाना छे ए आपणे आगळ जोईए। तो सौथी पहला आपणे अभ्यास करीशुं मंदाक्रांता छंदनो। तो मंदाक्रांता छंदनुं बंधारण छे म भ न त त गा गा। आ बंधारण आपणे याद राखवानी जरूर नथी, पण आपणे जे शॉर्ट ट्रिक शीखीए छीए एना माटे हूँ तमने कहूँ छूँ। जो म भ न त त गा मा मा पहेलो म छे, म एटले मा तारा, एटले पहेला त्रणे त्रण अक्षर गुरु होय। एटले जेमा जे 17 अक्षरना छंदमां पहेला त्रणे त्रण अक्षर गुरु होय एने समझी लेवानुं के मंदाक्रांता छंद छे। बीजो जोईए शिखरिणी, एनो गण छे यम न स भलगा। एनी अंदर जुओ म छे ए बीजा नंबरे छे, एटले शुं थयुं बीजो नंबर एटले एक गण में त्रण होय बराबर ने। एटले त्रण एटले पहला तो पूरो थई गयो पहेलो गण य गण, हवे आयो म गण, एटले चार थी छ अक्षर छे ए गुरु होय बराबर, मा तारा। एवी ज रीते हरिणी छंद, हरिणी छंदनी अंदर जुओ न स म र स ल गा, एनी अंदर जे म छे ए त्रीजा क्रमे छे एटले बे क्रमना छ अक्षर तो निकली गया, एटले सात थी शुरू करिए। तो सात आठ नौ, आ सात आठ नौ अक्षर गुरु होय, 17 अक्षरनो छंद होय, पहला त्रण अक्षर गुरु होय तो ए मंदाक्रांता आवशे, चार पांच छ गुरु होय तो ए शिखरिणी आवशे, अने सात आठ नौ गुरु होय तो ए हरिणी आवशे। हवे आपणे जोईए पृथ्वी छंद। पृथ्वी छंदनो गण छे जस जस यलगा बराबर, आनी अंदर म गण छे ज नहीं। एटले जो 17 अक्षर में एक थी नौ अक्षर में सळंग त्रण गण में गुरु ना आवता होय तो समझी लेवानुं के आ पृथ्वी गण छे। हवे आपणे आना घणा बधा उदाहरण द्वारा समझिए तो तमने ख्याल आवी जशे, एक मिनिटनी अंदर स्पष्ट थई जशे के आ कयो छे। अहीं आपणे फरीथी याद करना कि आपणी ट्रीक के मंदबुद्धि शिखा हरि ने पृथ्वी पर लावी, एटले मंदबुद्धि एटले मंदाक्रांता, बीजा नंबरे शिखा एटले शिखरिणी, त्रीजा नंबरे हरि एटले हरिणी अने चौथा नंबरे पृथ्वी बराबर। तो चारे चार छंद आपणे जोई लीधा। मंदाक्रांतामां पहेला त्रण अक्षर गुरु, शिखरिणी अंदर चार पांच छ गुरु, हरिणी अंदर सात आठ नौ गुरु, अने जो एक थी नौ में एक एक गुरु ना होय तो समझी लेवानुं पृथ्वी छंद छे। हवे आपणे उदाहरणों जोईशुं। जो रे पंखीड़ा सुखथी चणजो, गीतवा काई गाजो। हवे अंदर जो तमे रे पंखीड़ा पहेलो बीजो त्रीजो त्रणे त्रण गुरु छे एनो मतलब शुं थयो के आ छंद कयो छे, मंदाक्रांता छे। बीजुं जोईए पवन झड़पे, જોયું પવન ઝડપે, જો પવનના ત્રણે ત્રણ અક્ષર લઘુ છે એટલે આ નહીં આવે બરાબર, ઝડપેમાં ત્રણે ત્રણ છે લઘુ લઘુ ગુરુ છે એટલે આ પણ નહીં આવે। પછી જુઓ પાણી ડો, આ ત્રણે ત્રણ ગુરુ છે એટલે કે ત્રીજા નંબર, સાત આઠ નવ અક્ષર ગુરુ છે એટલે છંદ કયો આવશે, હરિણી છંદ આવશે ઓકે। હવે જોઈએ આગળનો, કદી મારી પાસે, કદી માં, કદી માં પણ આની અંદર પહેલો છે એ લઘુ છે બરાબર, રી પાસે, જો રી પાસે આ જે ચાર પાંચ છ છે એ ત્રણે ત્રણ ગુરુ છે એટલે ચાર પાંચ છ અક્ષર ગુરુ હોય એટલે કયો છંદ આવશે, શિખરિણી, શિખરિણી જવાબ આવી ગયો। હવે જુઓ મને શિશુ તણી ગમે સરળ સૃષ્ટિ સ્નેહ ભરી। હવે આની અંદર તમે જોશો તો ખ્યાલ આવશે મને સી આમાં ત્રણે ત્રણ ગુરુ નથી, સુ તણી આમાંય પણ આમાં જે ત છે એ લઘુ છે, ગમે સો આની અંદર પણ વચ્ચેનો એક જ ગુરુ છે તો એનો મતલબ એમ કે એકથી નવ સુધી એક પણ ગુરુ નથી એટલે આ છંદ છે એ પૃથ્વી હશે। જો આગળનો છે ઊભા છેલ્લી નજર, તો ઊભા છે આ ત્રણે ત્રણ ગુરુ છે, પહેલાં ત્રણે ત્રણ ગુરુ હોય એટલે કયો આવશે, મંદાક્રાંતા આવશે, આવી ગયો।
જોતા જ ખ્યાલ આવી જશે। ખખડ થતીને ખોડંગાતી જતી દમણી જૂની, બરાબર। તો જો આ ખ ખડ આ ત્રણ અક્ષર જોયા તો એ ત્રણે ત્રણ લઘુ છે। થ તી ને આની અંદર પહેલો છે એ લઘુ છે। ખોડંગા જો સાત આઠ નવ ત્રણે ત્રણ અક્ષર ગુરુ છે એટલે કયો છંદ આવશે? હરિણી છંદ આવશે, સાત આઠ નવ। ઓકે, અસત્યો માહેથી અસત્યો અસત્યો એટલે જો આમાં અસ બંને લઘુ છે, માહેથી આ ત્રણે ત્રણ ગુરુ છે એટલે ચાર પાંચ છ ગુરુ છે એટલે કયો છંદ આવશે? શિખરણી આવશે। બોખી સી સી બોખી સી સી જોયું, બોખી સી આ ત્રણે ત્રણ ગુરુ છે એટલે પહેલા ત્રણ ગુરુ હોય તો કયો આવશે? મંદાક્રંતા આવશે। ઓકે, એટલે આ છંદ આવશે મંદાક્રંતા। એના પછી જોઈએ છે કોમા, આ જુઓ છે કોમા આ ત્રણે ત્રણ અક્ષર છે પહેલા એ ગુરુ છે એટલે શું આવશે? મંદાક્રંતા આવશે। એના પછી જુઓ મ ને બો, આમાં મ છે પહેલો એ લઘુ છે, લાવે આ જોયું, લાવે આ એટલે જે ચાર પાંચ છ અક્ષર છે એ ગુરુ છે એટલે એનો મતલબ કયો છંદ આવશે? કયો આવશે? શિખરણી આવશે। ઓકે, આ છંદની અંદર આપણને ખ્યાલ છે કે આ બધા ઉદાહરણો છે માત્ર અને માત્ર ચાર છંદના જ છે, મંદાક્રંતા, શિખરણી, હરિણી અને પૃથ્વી, એટલે આપણે અક્ષર ગણતા નથી। પણ તમે જ્યારે પરીક્ષાની અંદર જ્યારે આ ક્વેશ્ચનને અટેન્ડ કરવાનો હોય ત્યારે સૌ પ્રથમ આપણે અક્ષર ગણવા પડે। અક્ષર ગણ્યા પછી આપણને ખબર પડે કે આ કેટલા અક્ષર છે તો કયો છંદ હશે। ધમાલ આમાં ત્રણે ત્રણ ગુરુ નથી, ન કરો એમાં પણ ત્રણે ત્રણ ગુરુ નથી, જરાય એમાં પણ ત્રણે ત્રણ ગુરુ નથી, એનો મતલબ એમ કે એકથી નવમાં એક પણ ગુરુ નથી એટલે કયો છંદ આવશે? પૃથ્વી આવશે। મને એ ચક્ષુમાં પ્રભુ જગત તીર્થોત્તમ મળ્યું, જુઓ શિખરિણીનો રાગ છે ને એ પણ એક બહુ સરસ છે, એના માટે એક છંદ યાદ રાખી દેવાનો, એક જે પંક્તિ અસત્યો માહેથી પ્રભુ પરમ સતે તું લઈ જા, એવી રીતે આને જોઈએ તો મને એ ચક્ષુમાં પ્રભુ જગત તીર્થોત્તમ મળ્યું, એવી રીતે આ બીજો શિખરણી છે। હજી તારો હાલો મુજ કરણ મહિરણ જણે, એને પછી આ એક શિખરણી જોઈએ। ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, એના પછી આ શિખરણી છે જુઓ। ઠરી મારી આંખો કબીર વડ તું તે નિરખીને, બરાબર। હવે આપણે જોઈએ મંદાક્રાંતા, તો મંદાક્રાંતાની અંદર આપણને ખ્યાલ છે રે પંખીડા સુખથી ચણજો ગીતવા કાંઈ ગાજો, મારો અવાજ સારો નથી પણ તમને ખ્યાલ આવી શકે કે આ છંદનો રાગ કેવો છે, એનો લય કેવો છે ખ્યાલ આવી શકે। રે રે શ્રદ્ધા ગત ગઈ પછી કોઈ કાળે ન આવે, ઓકે। તો હવે આપણને ખ્યાલ આવી ગયો છે, અહીંયા આપણે પાછળ પણ છંદ જોઈ લઈએ। હજી તારો, તો જો હ જીતા એમાં હ લઘુ છે, રો હાલો તો આ ત્રણે ત્રણ જે છે ચાર પાંચ છ જે છે એ ગુરુ છે, એનો મતલબ કયો થયો? શિખરણી થયો, ચારથી છ ગુરુ છે। રે રે સ્ર, રે રે સ્ર, બરાબર। આ જુઓ રે રે સ્ર આ ત્રણે ત્રણ ગુરુ છે એટલે એકથી ત્રણ ગુરુ છે એટલે કયો આવ્યો? મંદાક્રંત આવ્યો। ઊંડા અંધારેથી ઊંડા અન શું છે? ઊંડા અન એટલે એ જો પહેલા બે ગુરુ છે ત્રીજો લઘુ છે, બરાબર। અહીંયા ધારેથી ચાર પાંચ છ ત્રણે ત્રણ ગુરુ છે, ઓકે, એટલે શું આવશે? શિખરણી આવશે। ઠરી મારી આંખો, તો ઠરી માં ઠરી માં ઠ જે છે લઘુ છે, રી આંખો એ ત્રણે ત્રણ ગુરુ છે એટલે ચાર પાંચ છ ગુરુ છે એટલે કયો આવશે? શિખરણી છંદ આવશે, બરાબર। પાપી તે આમાં પહેલા ત્રણે ત્રણ ગુરુ છે એનો મતલબ કયો આવશે? મંદાક્રંતા આવશે। મળી અ મળે અ આની અંદર એક જ ગુરુ છે, ધી ક જે આની અંદર પણ એક બે ગુરુ છે, ત ને મુ તો આની અંદર પણ ત્રણે ત્રણ ગુરુ નથી એનો મતલબ એકથી નવમાં ત્રણે ત્રણ સળંગ ગુરુ આવતા નથી એક પણ ગણમાં, એનો મતલબ કે આ કયો સચ્છંદ આવશે? પૃથ્વી। તો મને લાગે છે કે આપને ખ્યાલ આવી ગયો હશે,
કે આ ચારે ચાર છંદનું ઉદાહરણ જ્યારે છંદ આપણી પાસે આવે તો સૌથી પહેલાં આપણે એના અક્ષર ગણી નાખવાના. જો અક્ષર મેળ છંદ હશે તો આપણને ખ્યાલ આવી જશે કે એના અક્ષરો ઉપરથી 17 અક્ષર હોય, એટલે આપણે માની લેવાનું કે ચારમાંથી એક છંદ હશે મંદાક્રાંતા, શિખરિણી, હરિણી અને પૃથ્વી. આ ચાર છંદમાંથી જો પહેલાં ત્રણ અક્ષર ગુરુ હોય તો મંદાક્રાંતા, ચાર પાંચ છ ગુરુ હોય તો શિખરિણી, સાત આઠ નવ ગુરુ હોય તો હરિણી, અને જો એકથી નવમાં એક પણ ગણ જો ગુરુ ના હોય તો શું આવશે? પૃથ્વી છંદ આવશે. એટલે આપણે આ જે ગણતરી કરી એ મ ગણને આધારે કરી છે. મ ગણ એટલે મા તારા, ત્રણે ત્રણ ગુરુ આવે, તો ત્રણે ત્રણ ગુરુને આધારે આપણે આજે 17 અક્ષરના ચારે ચાર છંદોનો આજે અભ્યાસ કર્યો. ઓકે, થેન્ક યુ વેરી મચ.